હેલો ફ્રેન્ડ્સ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ સરળ ટેસ્ટી નાસ્તા રેસીપી। આજે આપણે ચોળાફળી બનાવવાના છીએ। આ એકદમ ક્રિસ્પી ક્રન્ચી ચોળાફળી તમે ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો। તો ચાલો આપણે ચોળાફળી બનાવવાનું શરૂ કરીએ। ચોળાફળી બનાવવા માટે અહીં મેં 100 ગ્રામ ચણાનો લોટ, 50 ગ્રામ અડદની દાળનો લોટ, હળદર પાવડર, હિંગ, તેલ, બેકિંગ સોડા, મીઠું, મસાલા માટે સંચળ પાવડર અને કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે। હવે આપણે એક વાસણમાં ચણાનો લોટ અને અડદની દાળનો લોટને ચાળણીની મદદથી ચાળી લઈએ। હવે તેમાં હિંગ પાવડર, હળદર પાવડર, મીઠું, બેકિંગ સોડા અને તેલ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં ધીરે ધીરે કરી પાણી નાખી એક કડક લોટ બાંધી લેવાનો છે। અહીં મેં રૂમ ટેમ્પરેચર વાળું પાણી લીધું છે। અહીં આપણે એકસાથે પાણી નથી નાખવાનું, ધીરે ધીરે પાણી નાખી કડક લોટ બાંધી લેવાનો છે। તમે જોઈ શકતા હશો, આ રીતનો લોટ આપણે બાંધવાનો છે। હવે આ લોટને 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકીશું। હવે 15 મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે। હવે આ લોટને 5 થી 7 મિનિટ માટે આપણે ટીપવાનો છે। આ રીતે સારી રીતે ટીપી લઈશું। આ રીતે લોટ મસળતી વખતે તમે થોડું તેલ પણ વાપરી શકો છો। આવું કરવાથી લોટનું બાઇન્ડિંગ પણ સરસ થાય છે અને ચોળાફળી એકદમ ક્રન્ચી પણ બનશે। હવે આપણે લોટને 5 થી 7 મિનિટ માટે મસળી લીધો છે। હવે આ લોટને હાથની મદદથી લાંબો રોલ કરી લેવાનો છે। રોલ કર્યા પછી તેમાંથી આપણે ચપ્પુની મદદથી નાના નાના પીસીસ કરી લેવાના છે। હવે આમાંથી એક પીસ લઈ તેને વણી લેવાનો છે। રોટલી જેવી પાતળી આપણી ચોળાફળી વણવાની છે। આ જ રીતે આપણે બધા જ પીસીસને વણી લેવાના છે। બધી જ ચોળાફળીને વણી તમે સ્ટોર પણ કરી શકો છો। આ રીતે ગોઠવી એરટાઇટ ડબ્બામાં રેફ્રિજરેટરમાં ભરી તમે 5 થી 7 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। હવે ચોળાફળીને ચપ્પુની મદદથી આપણે આ રીતે કાપી લેવાની છે। આ રીતે આપણે બધી જ ચોળાફળીને કાપી લઈશું। હવે આપણે ચોળાફળી તળવાની છે। અહીં અમે તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે। તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે ચોળાફળીને તળવા માટે તેલમાં નાખીશું। તો તમે જોઈ શકતા હશો કે કેટલી સરસ આપણી ચોળાફળી ફૂલીને તૈયાર થઈ છે। તો આ જ રીતે આપણે બધી જ ચોળાફળીને તળી લેવાની છે। હવે બધી જ ચોળાફળી તળીને તૈયાર થઈ ચૂકી છે। તો હવે ચોળાફળીમાં નાખવાનો મસાલો તૈયાર કરી લઈએ। તેની માટે એક બાઉલમાં લાલ મરચું પાવડર, સંચળ પાવડર અને મીઠું નાખીને મિક્સ કરી લઈશું। હવે આ મસાલાને આપણે ચોળાફળી ઉપર સ્પ્રિંકલ કરી લઈશું। આ મસાલો નાખવાથી ચોળાફળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। આપણી ચોળાફળી ક્રન્ચી થઈ છે કે નહીં તે હું તમને તોડીને બતાવીશ। તો તમે જોઈ શકતા હશો કે ચોળાફળી કેટલી ક્રન્ચી અને ક્રિસ્પી તૈયાર થઈ છે। આ રીતે ચોળાફળી બનાવવાથી ચોળાફળી એકદમ માર્કેટ જેવી જ પરફેક્ટ બનશે। તો બની છે ને એકદમ મસ્ત માર્કેટ જેવી જ ક્રન્ચી આપણી ચોળાફળી। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।